નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિશ્વગ્રામ વિદ્યાપીઠ વિશ્વગ્રામ શૈક્ષણિક સંકુલ વડાલની યુટ્યુબ ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે। ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે માનવ વિકાસ પ્રકરણ નંબર 19 એની શરૂઆત કરેલી। માનવ વિકાસ એટલે શું આપણે એ પણ સમજ્યા કે સામાન્ય અર્થમાં આપણે જોવું હોય તો કે મનુષ્ય પોતાની રીતે કંઈ વિકાસ કરે છે, પોતાની આવડત બુદ્ધિ શક્તિ અથવા તો પોતાની કૌશલ્ય કે હુનરથી જે કંઈ વિકાસ કરે છે એને માનવ વિકાસ કીધો છે। પરંતુ આપણે આ પ્રકરણની અંદર માનવ વિકાસની સૌથી મહત્ત્વની વાત એ છે કે મનુષ્યનો માત્ર વિકાસ એટલો જ નહીં પણ સમગ્ર રાષ્ટ્રનો માનવ વિકાસ કેવો છે। સમગ્ર વિશ્વના દરેક રાષ્ટ્ર પોતાની રીતે વિકાસ કરતા જ હોય છે। ઔદ્યોગિક વિકાસ હોય છે, આર્થિક વિકાસ હોય છે, આરોગ્યની બાબતમાં પણ હોય છે। આમ અલગ અલગ રાષ્ટ્રો પોતપોતાની રીતે વિકાસ કરતા હોય છે। આવી વાત આપણે છેલ્લા વિડીયોમાં કરી અને આપણે સૌથી મહત્ત્વનો મુદ્દો માનવ વિકાસ આંક એ મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાની છે। એક આંકની વાત કરી છે કે કયા રાષ્ટ્રનો માનવ વિકાસ આંક કેટલો છે, કયું રાષ્ટ્ર માનવ વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો કઈ જગ્યાએ છે, એનો આંક શું છે, એનો ગ્રાફ કેટલો છે, એની વાત આપણે આમાં કરવાની છે। અને અતિ મહત્ત્વનો મુદ્દો આ છે। સમગ્ર પાઠની અંદર અતિ જો મહત્ત્વની બાબત હોય તો આ છે। એટલા માટે મિત્રો બધા જ તમે ધ્યાનથી આ મુદ્દાને સમજજો। ન સમજાય તો અંડરલાઈન કરજો, ન સમજાય તો ફરીવાર વાંચજો, કારણ કે થોડોક અઘરો મુદ્દો પડશે અને મહત્ત્વનો મુદ્દો છે। એટલા માટે તમારે આ મુદ્દાને તમારે ધ્યાનથી સમજવો પડશે। તો માનવ વિકાસ આંક એક પ્રકારનો આંકડો એને જોઈએ આપણે। નોબેલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેન માનવ વિકાસ આંકની વિભાવના કરી। નોબેલ પારિતોષિક વિજેતા એક પુરસ્કાર મળે છે સમગ્ર વિશ્વ લેવલના કોઈ મહત્ત્વના વ્યક્તિઓ હોય, મહત્ત્વની શોધ કરી હોય, મહત્ત્વની વાત રજૂ કરી હોય અથવા તો મહત્ત્વનો જે વ્યક્તિ છે એને એક પ્રકારનું એક એવોર્ડ મળે છે જેનું નામ છે નોબેલ પારિતોષ। આ નોબેલ પ્રાઇઝ જેને મળેલું છે એવા આપણા ભારતીય મૂળના અમર્ત્ય સેને એક રજૂઆત કરી, એક વિચાર રજૂ કર્યો કે માત્ર ને માત્ર માનવ વિકાસ આર્થિક દ્રષ્ટિએ જે તે રાષ્ટ્રનો વ્યક્તિનું એ રાષ્ટ્રનું માથાદીઠ આવક વધારે છે, એ રાષ્ટ્રને માનવ વિકાસની ગતિમાં આગળ ગળવી આવી નહીં, પરંતુ અમર્ત્ય સેને કંઈક અલગ જ વાત કરી। હવે અમર્ત્ય સેને કંઈક પોતાનો વિચાર એવો રજૂ કર્યો કે માત્ર ને માત્ર રાષ્ટ્રનો આર્થિક વિકાસ જ ગણવો નહીં, પરંતુ એ વ્યક્તિ જે તે રાષ્ટ્રના વ્યક્તિઓ છે એની અંદર કેવા પ્રકારનો વિકાસ થયો છે એની વાત કરી। એ ત્રણ મુદ્દાની ચર્ચા કરશું આપણે એમાં। એના અનુસંધાને પ્રથમ માનવ વિકાસ અહેવાલ 1990માં પ્રકાશિત કરવામાં આવ્યો। અમર્ત્ય સેને પોતાના વિચાર રજૂ કર્યા, એના અનુસંધાને સૌપ્રથમ માનવ વિકાસ અહેવાલ રજૂ કર્યો 1990માં। અંડરલાઈન કરજો એને। એક તો ભારતીય મૂળના અર્થશાસ્ત્રી એવા કયા વ્યક્તિ છે કે જેને નોબેલ પ્રાઇઝ મળ્યું છે એવા અમર્ત્ય સેન, અને બીજું કે સૌપ્રથમ માનવ વિકાસ અહેવાલ કઈ સાલમાં રજૂ થયો તો કે 1990માં। ત્યારથી તે અન્વયે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ UNDP દ્વારા દર વર્ષે માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે। તેમાં જુદા જુદા દેશોના વિકાસના વિભિન્ન પ્રદેશકોના આધારે એક વૈશ્વિક વિશ્લેષણ રજૂ કર્યું છે। અલગ અલગ દેશોનું અમર્ત્ય સેને જે વિચાર રજૂ કર્યો છે, અમર્ત્ય સેને જે વાત કરી છે એને ધ્યાનમાં લઈ અલગ અલગ દેશોના અલગ અલગ પ્રકારના આંક તપાસવામાં આવે છે। સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ UNDP દ્વારા પ્રકાશિત થયેલ પ્રથમ માનવ વિકાસ અહેવાલમાં વિકાસ આંક હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ HDIનો ખ્યાલ પ્રસ્તુત થયો, જેમાં માનવ વિકાસ આંકમાં 3 નિર્દેશકો સંયુક્ત રીતે ઉપયોગ કરવામાં આવ્યો। માનવ વિકાસ આંકના 3 નિર્દેશકો છે। ફરી પાછું સાંભળી લેજો। માનવ વિકાસ આંકના 3 નિર્દેશકો એટલે કે આપને તે દિશામાં લઈ જાય છે। માનવ વિકાસ આંકની દિશામાં લઈ જનાર નિર્દેશકો કયા 3? તો પહેલું આવશે સરેરાશ આયુષ્ય, બીજું શિક્ષણ સંપાદન અને ત્રીજું જીવન ધોરણ। આ 3 નિર્દેશક છે
માનવ વિકાસ આંકનો અહેવાલ રજૂ કરવા માટેના 3 નિર્દેશકો છે. આના આધારે માનવ વિકાસ આંક તપાસી શકાય. સૌપ્રથમ પહેલાં જ્યારે શરૂઆત થયું માનવ વિકાસ અહેવાલની, ત્યારે આ 3 મુખ્ય નિર્દેશકો હતા. કયા? તો કે ભાઈ સરેરાશ આયુષ્ય, શિક્ષણ સંપાદન અને જીવન ધોરણ. આ 3 નિર્દેશકના આધારે માનવ વિકાસ અહેવાલ રજૂ થયો. ભાઈ એ રાષ્ટ્રના લોકોનું સરેરાશ આયુષ્ય કેટલું છે? જો એ રાષ્ટ્રનું આયુષ્ય ત્યારે જ સારું અને ઊંચું હશે કે એ રાષ્ટ્રની અંદર તમામ પ્રકારની સગવડતાઓ મળતી હશે ને. આરોગ્ય સારું હશે, સારું પીવાનું ચોખ્ખું પાણી મળતું હશે, સારું વાતાવરણ હશે, સારું જીવન ધોરણ જીવતા હશે, બીમારી સ્વાસ્થ્ય નહીં હોય, ત્યારે આયુષ્ય ઊંચું જાય, ત્યારે આયુષ્ય સારું રહે. બીજું, શિક્ષણ સંપાદન. લોકોની આવક સારી હશે, લોકો સમજુ હશે, ત્યારે એ લોકો શિક્ષણ મેળવતા થશે. અને ત્રીજો મુદ્દો, જીવન ધોરણ. આજે લોકોનું જીવન ધોરણ ધીમે ધીમે ઊંચું આવતું જાય છે. આપણે 2 વ્યક્તિ આપણે તમે જોઈ લઈએ, ઉદાહરણ આપું છું ખાલી જીવન ધોરણ વિશેનું. કોઈ એવા 2 વ્યક્તિ હોય કે જે ઝૂંપડામાં રહેતા હોય, ફાટેલ તૂટેલ કપડાં પહેર્યા હોય, અને ખોરાક પણ પૂરતો લેતો ન હોય, મળતો પણ ન હોય. બીજો એક વ્યક્તિ એવો છે કે જેનો સરસ મજાનો બંગલો હોય, મોટર કાર હોય, સરસ મજાના કપડાં પહેર્યા હોય, મોંઘીદાર ચીજ વસ્તુઓ વાપરતા હોય. તો આ બેની વચ્ચે આપણે તફાવત કરી શકીએ કે એક વ્યક્તિ છે તે ગરીબ છે, એક છે તે અમીર છે. એ કેના ઉપરથી ખ્યાલ પડ્યો આપણને? કે ભાઈ એનું જીવન ધોરણ ઉપરથી. કે ભાઈ આનું જીવન ધોરણ કેવું છે? કે ભાઈ એની પાસે ઝૂંપડું છે, ફાટેલ તૂટેલ કપડાં પહેર્યા છે, ખોરાક પણ પૂરતો લઈ શકતો નથી, ભૌતિક સગવડતા વાપરી શકતો નથી. શું કામ ભાઈ? કારણ કે તે ગરીબ છે. બીજી એક વ્યક્તિ એવી કે જેનો મોટો બંગલો છે, મોટરકાર છે, જીવન ધોરણની તમામ પ્રકારની ભૌતિક સગવડતાઓ વાપરે છે. આ એના જીવન ધોરણથી આપણે નક્કી કર્યું, એ વ્યક્તિને આપણે જોયો, એનું જીવન ધોરણ જોયું, એના હિસાબે આપણે નક્કી કરી શક્યા કે આ વ્યક્તિ છે તે ગરીબ છે ને આ છે તે અમીર છે. તો રાષ્ટ્રની અંદર માનવ વિકાસ તપાસવા માટે સૌથી 3 મુદ્દા મહત્વના નિર્દેશકોની વાત કરીએ. એમાંથી સૌથી પહેલું કે ભાઈ સરેરાશ આયુષ્ય, શિક્ષણ સંપાદન અને જીવન ધોરણ. કોઈ પણ રાષ્ટ્રની અંદર લોકોનું સરેરાશ આયુષ્ય કેટલું છે? તો ભાઈ આટલું. તો એનું માનવ વિકાસ આંક ઊંચો. શિક્ષણ લીધેલા લોકો છે કે હા, જીવન ધોરણ બધાનું સારું છે કે હા, તો એ રાષ્ટ્રનો માનવ વિકાસ આંક કેવો? ઊંચો. આ 3 વસ્તુ ઓછી મળે છે અથવા તો નથી મળતી, તો એ રાષ્ટ્રના લોકોનો માનવ વિકાસ આંક કેવો કરશું આપણે? નીચો. તો આ 3 નિર્દેશકોના આધારે સૌપ્રથમ માનવ વિકાસ આંક તપાસવામાં આવતું. સૌપ્રથમ 2 વખત શબ્દ હું બોલ્યો છું, એટલે એનો મતલબ એ થાય છે કે પછી માનવ વિકાસના નિર્દેશકોમાં ફેરફાર થયો છે. તો સૌપ્રથમ 1990ની અંદર જ્યારે અહેવાલ રજૂ થયો, એની અંદર આ 3 નિર્દેશકો સૌપ્રથમ રજૂ થયા. પછી જેમ જેમ સમય બદલતો ગયો એમ 3માંથી વધતા ગયા છે. એ પછી જોશું. આપણે પહેલાં 3 નિર્દેશકની વાત કરીએ. આપણે આ 3 નિર્દેશકોની સંયુક્ત આંકના આધારે કોઈ એક દેશનો માનવ વિકાસ આંકનો ક્રમ નિર્ધારિત કરવામાં આવતો. યુએનડીપી દ્વારા માનવ વિકાસ અહેવાલ માટે વિકાસ આંક HDIની ગણતરી માટેનું વર્ષ 2009 સુધી ઉપરના 3 નિર્દેશકોનો ઉપયોગ કરવામાં આવતો હતો. કયા સુધી? 1990થી લઈને 2009 સુધી. વર્ષ 2010થી નીચે મુજબના બીજા અન્ય નિર્દેશકોની ચર્ચા થતી. એમાં સૌથી પહેલું અપેક્ષિત આયુષ્ય. ઓલું સરેરાશ આયુષ્ય હતું, હવે અપેક્ષિત આયુષ્ય. અપેક્ષિત એટલે કે શું? કે ઈચ્છિત આયુષ્ય. સરકાર દ્વારા તમામ પ્રકારની સગવડતાઓ મળે છે, સારું આરોગ્ય માટેની તમામ પ્રકારની સુવિધાઓ છે. દેશની અંદર આરોગ્ય માટેની દવાખાનાઓ છે, મોટી મોટી હોસ્પિટલો બનાવેલી છે, દવાઓની શોધ થયેલી છે, તમામ પ્રકારની રસીઓ મુકાય છે, તમામ પ્રકારના જગ્યાએ લોકોને આરોગ્ય માટેની તમામ સગવડતાઓ મળી જાય છે. એમ્બ્યુલન્સની સગવડતા છે, ઇમરજન્સીની સગવડતાઓ છે, આટલા બધા ડૉક્ટરો છે. તો આયુષ્ય કેવું હોવું જોઈએ? આવું સારામાં સારું હોવું જોઈએ. આને કહેવાય અપેક્ષિત. આટલું તો હોવું જ જોઈએ, આવું તો હોવું જ જોઈએ. આને અપેક્ષિત કે ઓલું સરેરાશ શબ્દ હતું. ત્યાં પહેલાં 3 નિર્દેશક હતા, ત્યાં સરેરાશ આવો છે લોકો, બસ. પણ હવે તો આટલી સગવડતાઓ છે, ગામડે ગામડે PHC સેન્ટરો છે, તાલુકા મથકે દવાખાનાઓ છે, જિલ્લા મથકે મોટી મોટી હોસ્પિટલો છે, આટલી બધી એમ્બ્યુલન્સ છે, આટલા બધા ડૉક્ટરો છે, આટલા બધા પ્રાઇવેટ દવાખાનાઓ છે, આટલી લેબોરેટરી છે, આટલી તપાસ માટેની તમામ પ્રકારની લેબોરેટરીઝ છે, દવાઓ આટલી બધી શોધાય છે.
તો હવે તો એનો મતલબ એ કે ભાઈ આયુષ્ય સારું જ હોવું જોઈએ, ઊંચું જ હોવું જોઈએ. એટલે ત્યાં એવો શબ્દ આવી જાય છે તેને અપેક્ષિત આયુષ્ય કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અપેક્ષિત, ઈચ્છિત આયુષ્ય. આટલું તો હોવું જ જોઈએ, એમ જોઈએ આપણે. સરેરાશ આયુષ્ય આરોગ્ય અને દીર્ઘાયુના માપન માટે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ બાળકનો જન્મ થાય છે ત્યારથી જ નક્કી થઈ જાય છે કે ભાઈ આનું આયુષ્ય આવું થશે, આટલું થશે, અપેક્ષિત એક ઈચ્છિત. કારણ કે જન્મ સમયે જ્યારે તમામ પ્રકારની રસીઓ મુકાઈ જાય છે, તમામ પ્રકારની દવાઓ મળે છે, કોઈ પણ પ્રકારનો રોગ હોય તો તાત્કાલિક ધોરણે એનું સોલ્યુશન થઈ જાય છે. પહેલાંનો સમય આવો નહોતો. જન્મ થાય બાળકનો, કાંઈ ખબર ન પડે બાળકની અંદર શું છે શું નહીં, બાળકમાં કઈ બીમારી છે શું નહીં, આ કોઈ જાતની નહીં. જન્મ થાય 2-3 મહિનાનો થાય મૃત્યુ પામતો, કારણ ખબર નથી કાંઈ. ભાઈ એને કમળો થઈ ગયો તો, એને કોઈ બીજી બીમારી હતી, કાંઈ બીજે તકલીફ હતી, જન્મ સમયે કંઈક ખામી રહી ગઈ હતી એને, તો એનું સોલ્યુશન થઈ શકે જો તપાસ થઈ હોત તો. પણ આજથી 50-100 વર્ષ પહેલાં તમે જોઈ લો તો આવી કોઈ પણ પ્રકારની જન્મ થઈ ગયો બાળકનો, બસ જીવે છે, જ્યાં સુધી જીવે ત્યાં સુધી. સામાન્યમાં સામાન્ય બીમારીની તપાસ થતી નહીં. અત્યારનો સમય કેવો છે? જન્મ થાય બાળકનો એટલે તાત્કાલિક ધોરણે તપાસ થાય નહીં કે બાળકમાં કંઈ ખામી છે કે નહીં, કંઈ કોઈ જાતની તકલીફ છે કે નહીં, કોઈ જાતની બીમારી છે કે નહીં. જો હોય તપાસના અંતે ખ્યાલ પડે કે ભાઈ આને આવો પ્રકારની બીમારી છે, ભાઈ કમળો છે, તો તાત્કાલિક ધોરણે એની ઇન્જેક્શનો છે, દવાઓ છે, એને ટ્રીટમેન્ટ આપી અને બાળકને કમળામાંથી મુક્ત કરી આપે. કોઈ બીજી સામાન્ય બીમારી છે તો તાત્કાલિક ધોરણે એનું ઓપરેશન થાય છે, એને કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ લેવાય છે અને બાળકને જીવાડવામાં આવે છે. કારણ કે આટલી બધી સગવડતાઓ હવે છે, પહેલાંના સમયમાં આવી હતી નહીં. એટલા માટે ત્યાં સરેરાશ શબ્દ વપરાતો હતો અને અત્યારે અપેક્ષિત શબ્દ વપરાય છે. જન્મ થાય બાળકનો તો અસંખ્ય પ્રકારની દવાઓ આપવામાં આવે છે, અલગ અલગ પ્રકારની રસીઓ અપાય છે, જે આપણે BCG કહીએ છીએ, પોલિયોના કહીએ છીએ, હેપેટાઇટિસના કહીએ છીએ, XYZ જે કંઈ આવતા હોય તે. આ બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ આપ્યા પછી એક નક્કી થઈ જાય કે ભાઈ હવે આનું આયુષ્ય સારું જશે. એક કદાચ માની લો એક્સિડન્ટલી કોઈ એવી બીમારી આવી જાય, કોઈ એવી ઘટના બને અને મૃત્યુ પામે તો વાત આખી અલગ છે. પણ આ બાળકને હવે આટલા વર્ષ સુધી કાંઈ નહીં થાય, આવા પ્રકારનું એક અપેક્ષિત, એક ઈચ્છિત આયુષ્ય નક્કી થઈ ગયું, જેમાં મહત્તમ એટલે કે ઊંચામાં ઊંચું 83.6 વર્ષ અને ન્યૂનતમ 20 વર્ષ નિર્ધારિત કરવામાં આવેલ છે. કદાચ ગંભીરમાં ગંભીર બીમારી હોય તો 20 વર્ષ સુધી તો એ જીવે જ છે, ઓપરેશનો કરે, ટ્રીટમેન્ટ કરે, ચલાવે, ગમે તેમ કરે. તો ઓછામાં ઓછી 20 વર્ષ બાળક જીવવું જોઈએ, જીવી શકે આવી ટ્રીટમેન્ટ આપણે થાય છે. અને ઊંચામાં ઊંચું જીવન જ્યાં સુધી છે 83.6 આવું અપેક્ષિત, એટલું થતું નથી પરંતુ અપેક્ષિત, આટલું ઈચ્છિત છે, આવું થવું જોઈએ, આટલું રહેવું જોઈએ, આટલું વ્યક્તિની ઉંમર થવી જોઈએ, એમાં જોઈએ. જેમાં માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતનો અપેક્ષિત આયુષ્ય 68 વર્ષ નક્કી કર્યું. હવે આટલું આ મહત્તમ સમગ્ર વિશ્વની વાત હતી, 83.6 વર્ષ અને 20 વર્ષ. મહત્તમ 83.6 અને ન્યૂનતમ 20 વર્ષ, આવી અપેક્ષિત સમગ્ર વિશ્વની વાત હતી. પણ એમાં ભારતમાં 2015ની અંદર અહેવાલ રજૂ થયો તો એમાં 68 વર્ષનું આપણું અપેક્ષિત આયુષ્ય આવ્યું કે આટલા વર્ષ સુધી દરેક વ્યક્તિ જીવે છે. એટલે દરેક વ્યક્તિ એટલે કોઈક 100 વર્ષના થાય છે, કોઈક 100ની ઉપર જાય છે, કોઈ 90 વર્ષના થાય છે, કોઈ 70 વર્ષના થાય છે, કોઈ 50 વર્ષે મળી જાય, કોઈ 40 વર્ષે મળે, કોઈ 35 વર્ષે મળે. એમ બધાનું સરેરાશ ગણીએ તો આપણે 68 વર્ષે આવીને ઉભા રહીએ છીએ. ભારતનું અપેક્ષિત આયુષ્ય 2015ના અહેવાલ મુજબ કેટલું છે? 68 વર્ષ. એના પછીનો બીજો મુદ્દો શિક્ષણાંક, શિક્ષણ સંપાદન, જેમાં બે મોટા નિર્દેશકો આ રીતે છે. તો શાળાકીય સરેરાશ વર્ષો, 25 વર્ષની પુખ્ત વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષો. 25 વર્ષની વ્યક્તિ થાય તો પહેલા ધોરણથી લઈ અને જ્યાં સુધી તે 25 વર્ષનો થાય છે ત્યાં સુધી કેટલું ભણે છે? પહેલાંનો સમય આખો અલગ હતો, અત્યારનો સમય આખો અલગ છે. પહેલાં ઓછું ભણતા. શું કામ ઓછું ભણતા ભાઈ? કારણ કે ત્યાં એ સમયની અંદર ગામડાઓની અંદર નાની નાની સ્કૂલો હતી નહીં કાંઈ. અભ્યાસ કરવો હોય તો બીજા ગામ ભણવા જવું, નાનું ગામ હોય તો. મોટું ગામ હોય તો કોઈ સવાલ નથી, પણ નાનું ગામ હોય તો બીજા ગામે ભણવા જવાનું, હાલીને જવાનું, કોઈ જાતની વાહન વ્યવહારની સુવિધા નહીં. અને ત્યાં પણ ઓછું 4 ધોરણ સુધી કે 5 ધોરણ સુધી ભણવાનું. એનાથી આગળ ભણવું હોય તો બીજા મોટા ગામમાં જવાનું, કોક જાય કોક ન જાય. એનાથી આગળ ભણવું હોય તો શહેરમાં જવાનું, માધ્યમિક શિક્ષણ લેવું હોય, કોલેજ કરવી હોય તો મોટા શહેરોમાં, મોટા મોટા સિટીની અંદર જવું પડે. આવી બધી સમસ્યાના કારણે બાળકોમાં શિક્ષણનો વ્યાપ હતો જ નહીં. બાળકોને ભણાવતા જ નહીં. ભાઈ આપણે બીજા ગામ ભણવા જવું નથી. દીકરીઓમાં તો ખાસ કાંઈ નહીં જ એમ કીધું ચાલે. તો આના કારણે શિક્ષણ સંપાદન બરોબર મળતું નહીં. પણ હવે
સમય આખો બદલી ગયો છે. હવે 25 વર્ષ સુધી ફરજિયાત બાળકોને જ્યાં ગામમાં રહે છે ત્યાં શાળા ખુલેલી છે. સરકારે નિયમ પણ આપી દીધો 6 થી 14 વર્ષનું મફત અને ફરજિયાત શિક્ષણ. અત્યારે શિક્ષણ ફરજિયાત થઈ ગયું છે. પછી કેટલું ભણે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. હવે નાના નાના ગામડા હોય છે તો ત્યાં પણ પ્રાઇમરી સ્કૂલો છે, માધ્યમિક સ્કૂલો પણ છે સરકારી. પ્રાઇવેટ સ્કૂલો પણ એટલી બધી ખુલી છે, કોલેજો એટલી બધી છે, મોટા મોટા અભ્યાસક્રમ માટેની બીજી મોટી મોટી કોલેજો, યુનિવર્સિટી પણ સ્થાપના થઈ છે. એટલા માટે હવે શિક્ષણ સંપાદન તો પૂરેપૂરું મળી જ રહ્યું છે આપણને. પણ હવે કેટલું ભણે છે એના પર ડિપેન્ડ કરે છે. તો એમાં 25 વર્ષ સુધીમાં એણે વિતાવેલા શાળામાં વર્ષો, 25 વર્ષની વ્યક્તિ થાય કેટલા વર્ષ વિતાવ્યા? લગભગ બધાએ 12 ધોરણ સુધી તો ભણેલા છે જ. એટલે 12 વર્ષ તો વિતાવેલા છે જ લગભગ બધાએ. જેમાં ઉચ્ચતમ 13.3 વર્ષ, એટલે કે 12 પછી કોલેજમાં દાખલ થાય ને પછી મૂકી દે ને એવું. પણ ટૂંકમાં આટલું તો હોવું જ જોઈએ 13 વર્ષ. અને ન્યૂનતમ 0 વર્ષ નિર્ધારિત કરે. ન્યૂનતમ ન ભણે પછી જન્મથી જ ન ભણે, એ કોઈ ન ભણ્યો હોય પછી એકલું પહેલું ધોરણ કે કાંઈ નહીં, ઓછામાં ઓછું કાંઈ નહીં. જેમાં માનવ વિકાસ અહેવાલ 2015 મુજબ ભારતના શાળાકીય સરેરાશ વર્ષો 5.4 વર્ષ, એટલે કે 6ઠું ધોરણ સુધી જાય પછી કંઈક ગમે સાહેબને પાતે મહિને આવતા રહીએ. આવા ઘટનાઓ આપણે સાંભળી ઘણી બધી કે ભાઈ મને એકડો બગડો પાંચડો સાહેબે શીખવાડ્યો, ન આવડ્યો. કાંઈક શબ્દ લખવા આપ્યો, ન આવડ્યો. કાંઈક દાખલો ગણવા આપ્યો, ન આવ્યો. સાહેબે મને ઝાપટ મારી દો, મેં સાહેબને પાટી મારીને હું આવતો રહ્યો ઘરે. તે દિન ઘડીને આજનો દી હું ભણવા ગયો નહીં. આવા ઉદાહરણો, આવા દાખલા, આવી વાર્તાઓ આપણે ખૂબ જ સાંભળી. આના કારણે શિક્ષણમાં ખૂબ જ નુકસાની ગઈ આપણને. ભણ્યા જ નહીં આપણા વડીલો. કારણ કે શિક્ષકો તો શિક્ષા અને દીક્ષા બે સાથે જ આપે છે. તો કાંઈ પણ પ્રકારનું શીખવા માટે આપણે કંઈક શીખતા હોય તો કદાચ શિક્ષકો થોડાક થોડથાપલી કરે. અને પહેલાંનો સમય તો આખો અલગ જ હતો. તો આ પ્રવૃત્તિના કારણે લોકો ભણ્યા જ નહીં. એટલા માટે આપણે સરેરાશ શબ્દ આપ્યો છે એમાં 5.4 એટલે 6ઠા ધોરણ સુધી ભણેલો હોવો જોઈએ. અપેક્ષિત શાળાકીય વર્ષો, 5 વર્ષનું બાળક પોતાના જીવનમાં કેટલા વર્ષો શાળામાં વિતાવશે તે વર્ષો. એમાં ઉચ્ચતમ 18 વર્ષ અને ન્યૂનતમ 0 વર્ષ નક્કી કરેલ છે. આ બધી જ સગવડતાઓ મળી છે તો 18 વર્ષ સુધી બાળક ભણવું જોઈએ. 18 વર્ષ એકને એક ધોરણમાં નહીં, 5મા ધોરણમાં નાપાસ થયા જ કરે 18 વર્ષ સુધી શાળામાં ભણાઈ રાખે એમ નહીં. પણ 18 વર્ષ સુધી એણે શું કેટલું ભણ્યો છે તો ભાઈ કોલેજ પણ પૂરી કરી લીધી હોય. આટલું મેક્સિમમ આપ્યું છે કે આટલું તો હોવું જોઈએ. આટલી સગવડતા છે એટલા માટે, આટલી સુવિધાઓ છે, આટલી શાળાઓ છે, આટલી કોલેજો છે, એટલા માટે થઈને 18 વર્ષ સુધી તો વ્યક્તિ શાળા કોલેજમાં વિતાવેલ હોવો જ જોઈએ. આ અપેક્ષિત, આ ઈચ્છિત છે. પછી ન ભણે તો એને નસીબ. જેમાં ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષનો આંક 11.7 વર્ષ, એટલે કે 11મું 12મું ધોરણ ભણે. આ સમગ્ર વિશ્વની વાત હતી 18 વર્ષ સુધી. અને ભારતની વાત કેટલી છે? 11.7. એટલે 10મું માંડવાન પાસ કર્યું હોય ચોરી કરીને, પછી 11માં દાખલ થાય અને પછી 11માં ભાઈ નાપાસ થાય એટલે 11.7 જેવું આવે. એટલે 12મું ધોરણ કોક જ પાસ થાય છે, બધા થતા નથી. કાં મૂકી દે છે ભણવાનું, વચ્ચે છોડી દે છે કે XY જે કાંઈ હોય તે. તો ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષ 11.7 વર્ષ નક્કી કર્યું. એના પછીનો ત્રીજો મુદ્દો, આવક આંક. જીવન નિર્વાહના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું પેદાશ, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ પર કેપિટલ, GDPને માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક, ગ્રોસ નેશનલ ઇન્કમ પર કેપિટલ, GNI સાથે પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક $5,497 અને માથાદીઠ કુલ ઘરેલું પેદાશ $5,238 છે. માથાદીઠ આવકની ગણતરી માટે જે તે દેશની આવકને અમેરિકાના ચલણ મૂલ્યમાં ગણવામાં આવે છે, જે સમખરીદ શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. દરેક રાષ્ટ્રની માથાદીઠ આવક છે, રાષ્ટ્રની આવક છે, બધી જ અમેરિકન ડોલરમાં ગણતરી કરવામાં આવે છે. કારણ કે તેને આપણે સમખરીદ શક્તિ તરીકે એનું નામ આપ્યું છે. આગળ જોઈએ હવે માનવ વિકાસ અહેવાલ. અતિ મહત્ત્વનો મુદ્દો આવશે હવે. એ તમારે કોષ્ટક જે છે કોષ્ટક તમારે જોવાનું છે, વાંચવાનું છે, યાદ રાખવાનું છે અને એને IMP કરવાનું છે. UNDP દ્વારા 1990થી દર વર્ષે માનવ વિકાસ અહેવાલ હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ HDR બહાર પાડવામાં આવે છે. માનવ વિકાસ અહેવાલ 2015માં સરેરાશ સમાવેશ કરેલા કુલ 188 દેશો અંડરલાઈન કરેલો. માનવ વિકાસ અહેવાલની અંદર કુલ કેટલા દેશોનો સમાવેશ થયેલો છે તો કે 188 દેશો. બધા દેશો નથી આની સાથે સભ્ય જોડાયેલા નથી, આની સાથે ગ્રુપમાં નથી.
188 દેશો જ માત્ર માનવ યુએનડીપીના યાદીની અંદર છે. બાકીના ઘણા બીજા દેશો પણ છે, પણ એને વિકાસ શબ્દ જ કાંઈ આવતું નથી, એટલા માટે એ આ યુએનડીપીના અહેવાલમાં આવતા નથી. તો કુલ વિશ્વના 188 દેશો છે કે જે માનવ વિકાસ અહેવાલ યુએનડીપીની યાદીમાં આવે છે. જેમાં માનવ વિકાસાંક HDI મૂલ્યના આધારે નીચેના કોષ્ટક મુજબ 4 વિભાજિત કરવામાં આવ્યું છે. જેમાં નોર્વે 0.944 પ્રથમ ક્રમે છે. 188 દેશોમાં સૌથી વધુને વધુ માનવ વિકાસ આંક કોઈ રાષ્ટ્રનો હોય તો એ છે નોર્વે, જેનો આંક કેટલો છે 0.944. એનો પણ પૂરો નથી, એક નથી, 0.944. શું કામે? કારણ કે એ નોર્વે દેશ છે, એની અંદર તમામ પ્રકારની સગવડતાઓ છે, ખનિજો મળે છે, ઉદ્યોગો શરૂ છે, લોકોની આવક માટેની તમામ પ્રકારની વ્યવસ્થા છે, સારું આરોગ્ય માટેની બીજી સુવિધાઓ, અન્ય મેડિકલ સારવારની સુવિધાઓ પણ છે, શિક્ષણ માટેની તમામ પ્રકારની સગવડતાઓ છે, શાળાઓ, કોલેજો કે અન્ય કોઈ પ્રકારની સુવિધાઓ. આના હિસાબે એ રાષ્ટ્રના લોકોનો વિકાસ ઊંચો થયો છે. વિશ્વના 188 દેશોમાં સૌથી વધુને વધુ ઊંચામાં ઊંચો વિકાસ હોય, પ્રથમ ક્રમે આવતો દેશ હોય તો કયો છે? તે નોર્વે, જેનો માનવ વિકાસાંક કેટલો છે 0.944. બીજા ક્રમે ઓસ્ટ્રિયા, જેનો માનવ વિકાસાંક છે 0.935. અને સ્વિટ્ઝરલેન્ડ એના ક્રમ પછી ત્રીજા ક્રમે 0.930 ક્રમે આવે છે. તેમજ એશિયાઈ દેશોના સિંગાપુર 0.912 11મા ક્રમે આવે છે. ભારતનો ક્રમ અને માનવ વિકાસ આંક જોઈએ આપણે તો 0.609 માનવ વિકાસ આંકની સાથે 188 દેશોમાં એનું સ્થાન આવે છે 130મું. અંડરલાઈન કરો. માનવ વિકાસ આંકની દૃષ્ટિએ ભારતનું સ્થાન કેટલામું છે અને એનો આંક કેટલો છે? તો કે એનું સ્થાન છે માનવ વિકાસ આંકની દૃષ્ટિએ ભારતનું સ્થાન છે 130મું અને એનો માનવ વિકાસ આંક છે 0.609. એટલે કે તે મધ્યમ માનવ વિકાસવાળા દેશની શ્રેણીમાં આવે છે. આ અહેવાલમાં સૌથી નીચા ઓછા ક્રમે, એટલે કે સૌથી છેલ્લા ક્રમે 188મા ક્રમે આવે છે નાઇજર, જેનો માનવ વિકાસ આંક છે 0.348. એને પણ અંડરલાઈન કરજો. તમને મેં આમાં 3 અંડરલાઈન કરાવી છે. એક તો કેટલા દેશો માનવ વિકાસ અહેવાલની અંદર આવે છે? તો કે 188. સૌથી પ્રથમ ક્રમે કયો દેશ આવે છે? નોર્વે, એનો છે 0.944 માનવ વિકાસાંક. એના પછી ભારતનો માનવ વિકાસાંક કેટલો છે અને એનું સ્થાન કેટલામું છે, એટલે કે ક્રમ કેટલામું છે? તો માનવ વિકાસાંક આવે છે 609 અને એનો ક્રમ છે 130મો. અને ચોથો પ્રશ્ન અંડરલાઈનમાં 188 દેશોમાંથી છેલ્લા ક્રમે આવતો દેશ કયો? તો કે નાઇજર, જેનો માનવ વિકાસાંક છે 0.348. નીચેનું જે કોષ્ટક છે એને ધ્યાનથી જુઓ, ધ્યાનથી વાંચો અને એને આઈએમપી કરો. આખો કોષ્ટક તમારે આઈએમપી કરવાનું છે. જે ઉપર ચર્ચા કરી એવી રીતના આ એક પ્રકાર માનવ વિકાસાંકનું જે કોષ્ટક પ્રમાણે કયા કયા દેશો ક્યાં આવે છે એ જોઈ છે. એમાંથી સૌથી મહત્ત્વની વાત આવે છે, કોષ્ટકમાં સૌથી પહેલો મુદ્દો આવે છે ઉચ્ચતમ માનવ વિકાસ આંકમાં આવતા દેશો, એનો ક્રમ કેટલો છે? તો ભાઈ 1થી લઈને 49 સુધી જેના ક્રમ આવતા હોય માનવ વિકાસ આંકની દૃષ્ટિએ દેશનો ક્રમ 1થી લઈને 49 સુધી જેનો ક્રમ આવતો હોય એ ઉચ્ચતમ માનવ વિકાસની શ્રેણીમાં ગણી શકાય. જેનો માનવ વિકાસ આંક કેટલો હોઈ શકે છે? કે ભાઈ 0.802થી વધુ. તો વધુ ક્યાં સુધી પહોંચશે? જે નોર્વે દેશનો જે માનવ વિકાસ આંક છે ત્યાં સુધી. 802 કરતાં 0.802 કરતાં વધારે જેનો માનવ વિકાસ આંક હોય એ ઉચ્ચતમ માનવ વિકાસની શ્રેણીમાં આવશે અને 1થી લઈને 49 સુધીમાં એનો ક્રમ આવશે. એમાં કયા કયા દેશો છે? તે નોર્વે, ઓસ્ટ્રિયા, સ્વિટ્ઝરલેન્ડ, ડેનમાર્ક વગેરે. ઉચ્ચતમ માનવ વિકાસ હતો. હવે આ ઉચ્ચ માનવ વિકાસ જેનો ક્રમ હશે 50થી લઈને 105 સુધી ક્રમમાં આવતા હશે એને ઉચ્ચ માનવ વિકાસ આંકમાં ગણી શકાય, જેમાં આપણો ભારત દેશ આવતો નથી. જેનો આંક કેટલો છે? તો 0.700થી 0.798 સુધી જેનો માનવ વિકાસ આંક હોય એને ઉચ્ચ માનવ વિકાસની શ્રેણીમાં ગણી શકાય, જેમાં રશિયા, મલેશિયા, ઈરાન, જમૈકા વગેરે. એના પછી મધ્યમ માનવ વિકાસ, ત્રીજો મુદ્દો જેમાં આપણે આવીએ છીએ, જેનો ક્રમ કેટલો હશે? 106થી લઈને 143 સુધી, જેમાં 0.555થી લઈને 0.698 સુધી એનો માનવ વિકાસ આંકનો આંકડો હશે. જેમાં ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, દક્ષિણ આફ્રિકા, ઈરાન અને ભારત. અને છેલ્લે નિમ્ન માનવ વિકાસ, જે સાવ ઓછો
જેમાં 144મો ક્રમથી લઈને 188 સુધી આવે, જેનો માનવ વિકાસ આંક હશે 550થી નીચે, જેમાં કયા કયા દેશો આવે છે એ જોઈ લઈએ આપણે. કેન્યા, પાકિસ્તાન, નાઇજીરિયા, ઝિમ્બાબ્વે અને નાઇજર. સૌથી છેલ્લો 128મો ક્રમ તે. ભારતનો માનવ વિકાસ આંક 1990માં 0.428 હતો. વર્ષ 2000માં 496 થયો. વર્ષ 2010માં 586, વર્ષ 2014માં 604 હતો અને વર્ષ 2015માં 609 થયો. આમ ક્રમશઃ સુધારો થતો જોવા મળ્યો. ધીમે ધીમે માનવ વિકાસ આંક આપણો વધતો ગયો. એ પછી આપણે 609 સુધી આપણે પહોંચી ગયા. એક પછી ફરી પાછું કોષ્ટક જે છે એને પણ તમે ધ્યાનથી જોઈ લેજો. એમાં કાંઈ બહુ વિશેષ છે નહીં, પણ યાદ રાખવું જરૂરી છે. આપણા પાડોશી દેશોમાં નીચો માનવ વિકાસવાળા આંકવાળા પાડોશી દેશો અને ઊંચો માનવ વિકાસ આંકવાળા પાડોશી દેશો, એનું જ કોષ્ટક છે. વાંચજો એને, યાદ રાખજો. ખાલી માત્ર વાંચવાનું નથી કહેતો. ભારતના પાડોશી દેશોમાં શ્રીલંકા, ચીન, માલદીવની સ્થિતિ ભારત કરતાં ઘણી સારી છે અને માનવ વિકાસમાં ભારતથી તે ઉપરના ક્રમે આવે છે. જ્યારે ભૂતાન, બાંગ્લાદેશ, પાકિસ્તાન, મ્યાનમાર અને અફઘાનિસ્તાન આ દેશોમાં ભારતથી નીચે છે. એને પછીનું જે કોષ્ટક આવે છે એને પણ ખાલી જોવાનું છે, એટલું બધું કાંઈ એને ડિટેલમાં જવાનું નથી. તો કોષ્ટક આ 3 છે, તમે જોઈ લેજો ધ્યાનથી. અને જે પ્રથમ કોષ્ટક જે તમારું જે છે, જે ઉચ્ચતમ માનવ વિકાસ આંક ક્યાંથી ક્યાંનો ક્રમ આવે છે, એ કોષ્ટકને તમે આઈએમપી કરજો. અને આજનો વિડીયો આપણે અહીં સુધી રાખીશું. આગળનો આપણે ચર્ચા અને પછીના વિડીયોમાં કરશું. હોમવર્ક જે તમને આપું એ તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. હોમવર્ક તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. પ્રશ્ન પહેલો, માનવ વિકાસ આંકના 3 નિર્દેશકોની ચર્ચા કરો. માનવ વિકાસ આંકના 3 નિર્દેશકોની ચર્ચા કરો. જે સૌ પ્રથમવાર આપણે 3 નિર્દેશકની વાત કરી હતી. અમર્ત્ય સેને પોતાની જે રજૂઆત કરી, અમર્ત્ય સેને પોતાનો વિચાર રજૂ કર્યો અને જે 3 નિર્દેશકોની વાત કરી હતી, એ તમારે 3 નિર્દેશક લખવાના છે. અને પ્રશ્ન બીજામાં આ રીતે લખવાનું છે, 10 ટૂંકા પ્રશ્નો લખો. આજના વિડીયોની અંદર આપણે જેટલા મુદ્દાની ચર્ચા કરી એ મુદ્દાની અંદર એવા ટૂંકા પ્રશ્નો, અને આ પાઠમાંથી ટૂંકા પ્રશ્નો વધારે આવશે. ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટા, એ રીતે તમારે પ્રશ્નો આઈએમપી બધા છે. એટલા માટે તમારે 10 પ્રશ્નો આજના મુદ્દાઓ જે લીધા આપણે એમાંથી જ માત્ર, જે આજનો મુદ્દો હતો એમાંથી જ આપણે 10 ટૂંકા પ્રશ્નો તમારે તમારી જાતે બનાવવાના છે. એક વાક્યના કરો તો ભલે, ખાલી જગ્યા લખો તોય ભલે, વિકલ્પ બનાવો તોય ભલે, પણ તમારી રીતે 10 તમારે ટૂંકા વાક્યો તમારી રીતે કમ્પ્લીટ કરવાના છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવતા વિડીયોની અંદર આપણે વધારે અભ્યાસ કરશું. ધન્યવાદ.